नमस्कार। धोरण 11 भूगोल विषय अंदर चैप्टर नंबर 4 भूकंप अने ज्वालामुखी। लास्ट टाइम आपने विद्यार्थी मित्रों पहला टॉपिक जो कि भूकंप। भूकंप एक कुदरती वस्तु है अने भूकंप ना मोजा विषय आपने त्रण प्रकार जो है अंदर एमा प्रथम मोजा, द्वितीयक मोजा अने तृतीयक मोजा विषय बात करी। त्यार पछी आ एक कुदरती वस्तु है जे कुदरती होनारत साथे भूकंपना मोजा उत्पन्न थाय छे। जेनी क्षमता प्रथम मोजानी बात करिए आपणे तो 8 થી 14 કિલોમીટર ની रेन्ज है प्रति सेकंडे। घणा बधा एवा आपणा भारत देश में भूकंपना पट्टा रेड जोन में मुकवामां आवे छे। जेवी रीते आपणे बात करिए कि जेने गुजरात राज्य कच्छ भूज ए 2001 ની साल में 26મી જાન્યુઆરી 7.9 जो रेक्टर सेल एमा तीव्रता थी जे भूकंपनी सौथी विनाशक घटना बनी है अपना गुजरात राज्य अंदर। भूकंप ए अपना भारत देश अंदर उत्तराखंड त्यार पछी गुजरात बिहार एवं घना बदा राज्य में भूकंप आंचका आए थे। अमुक वक्त सौथी मोटी विनाशक घटना पण बनती जाए छे। लाहौर महाराष्ट्र अंदर पण घटना बनेली है आवी रीतना। ई रीतना उत्तराखंड में पण बनेली है, उत्तर प्रदेश में पण है। धीरे धीरे करता एक आ कुदरती वस्तुएं आपणे भूकंपनी वात करिए। एक वस्तर खड़कने अंदर अथवा प्लेटो ने अंदर पृथ्वीना पेटाण ने अंदर गरम लावारस मेघमा जे तपी रह्यो छे अंदर पृथ्वीना पेटाणों वारे घड़े दबाण आवता होय एवा मोजा भूकंपना उत्पादन थकी बनता होय छे। त्यार पछी आपणे बीजो टॉपिक भूकंपनी वात करी हती आगला टॉपिकनी अंदर। हवे पछीनो बीजो टॉपिक छे जे अंदर वोल्केनो। वोल्केन एटले ज्वाळामुखी जे पृथ्वीना पेटाण अंदर गरम लावारस तरीके तपी रहेलो छे। आज ये वोल्केनो की बात करिए आपणे अंदर तो विश्वनी अंदर घणा बधा एवा वोल्केनो थयेला छे जेनी अंदर इटाली छे जे वोल्केनो नामना नाम छे। जे ज्वाळामुखी की बात करिए आपणे तो बोर्ड पर जो विद्यार्थी मित्रों ज्वाळामुखीना प्रकार आपणी पासे 3 प्रकार छे। अंदर वोल्केनोना 3 प्रकार छे, ज्वाळामुखीना प्रकार 3 छे। एमां सक्रिय ज्वाळामुखी, सुसुप्त ज्वाळामुखी अने त्यार पछी तीजा नंबर पर आवशे निष्क्रिय ज्वाळामुखी। एम 3 प्रकार पाड़ी शकाय छे। पहेलेथी जोई लेजो पाछा ज्वाळामुखीना प्रकार 3 छे, सक्रिय ज्वाळामुखी, सुसुप्त ज्वाळामुखी अने निष्क्रिय ज्वाळामुखी। एम 3 पेटा विभाग पाड़ी शकाय छे। हवे आपणे पहेलो विभागनी वात करीए आपणे सक्रिय ज्वाळामुखी कोने कही शकाय तो इटाली ने अंदर 2500 वर्ष जूनो सक्रिय ज्वाळामुखी छे। इटाली नो विसुवियस जे सक्रिय ज्वाळामुखी आखा विश्वनी अंदर एने अंदर ज्वाळामुखी तरीके उदाहरण तरीके आपेला छे। तेमां लिपारी टापू तरीके पण ओळखवामां आवे छे। पहला नंबर पर सक्रिय ज्वाळामुखी अंदर इटाली में 2500 वर्ष जूनो सक्रिय ज्वाळामुखी तरीके ओळखवामां आवे छे। त्यार पछी बीजा नंबर पर आवशे सुसुप्त ज्वाळामुखी अथवा सुप्त ज्वाळामुखी। वर्ष 1931 साल में इंडोनेशिया ने अंदर सुसुप्त ज्वाळामुखी फाटवामां आवेलो हतो। एक कुदरती घटना छे एना अंदर गरम लावारस पृथ्वीना पेटाण अंदर प्लेटमांथी आ बधो गरम लावारस निकळ छे। त्यार पछी एना अंदर वात करीए आपणे इंडोनेशिया ने काकराटोवा ए पण छे एकांगुआ चिली। हा चिली के एवं आ देश नाम है कि दक्षिण अमेरिका अंदर आर्जेंटीना बाजू में एंडीज पर्वत ने हारमाला में एक आ देश वसेल त्या एक वोल्केनो फाटेलो एकांगुआ। त्यार पछी सुसुप ज्वाळामुखी अंदर आपणे बात करिए अंदर जापान में एक फुजियामा नामनो ज्वाळामुखी सुप्त ज्वाळामुखी तरीके ओळखवामां आवे छे। जापान में फुजियामा तरीके सुप्त ज्वाळामुखी तरीके ओळखवामां आवे छे। त्यार पछी तीजा नंबर टॉपिक अंदर बात करिए आपणे निष्क्रिय ज्वाळामुखी बात करिए तो आफ्रिका ने अंदर किली मांजारो तरीके ओळखवामां आवे छे। आफ्रिका ने अंदर किली मांजारो तरीके ओळखवामां आवे छे। म्यांमार में पोपा तरीके ओळखवामां आवे छे। ईरान नो लोह सुल्तान अने बंगाळी नी खाड़ी अंदर नारेम कोर्डम तरीके पण ओळखवामां आवे छे। एटले ज्वाळामुखीना आपणे 3 प्रकार पाड़ी शक्या छे जेनी अंदर विश्वनी अंदर वोल्केनो तरीके ओळखवामां आवे छे। जेनुं नाम इटाली होय, इंडोनेशिया होय, फ्रांस होय, जापान होय, चीली होय। हवे ज्वाळामुखीना प्रदेशोने वितरणनी वात करीए आपणे तो पेसिफिक किनाराना पट्टानी वात करिए, मध्य भूमिखंडोनी वात करिए
અથવા એટલાન્ટિક મહાસાગરની વાત કરીએ તો આપણે અત્યારે નકશામાં જે પુસ્તક નંબર પણ છે પેજ નંબર 28 પર કે મધ્ય ભૂમિખંડની પટ્ટાની વાત કરીએ આપણે તો પેસિફિક મહાસાગર કિનારાની પટ્ટાની વાત કરીએ આપણે તો ઉત્તર અમેરિકા હોય ત્યાર પછી દક્ષિણ અમેરિકાની વાત કરીએ તો આ પટ્ટા એ પટ્ટો છે એ પટ્ટાની અંદર પણ ભૂકંપના ઘણા બધા ક્ષેત્રો આપણે આવી ગયેલા છે ચીલી નામનો દેશ જે ચીલી નામનો દેશ છે એ પણ ત્યાં પણ સુપ્ત જ્વાળામુખી તરીકે ઓળખવામાં આવે છે એના અંદર પણ અહીંયા પણ એક વોલ્કેનો ફાટેલો ત્યાર પછી સક્રિય જ્વાળામુખીની અંદર મધ્ય ભૂમિખંડ પટ્ટાની અંદર વાત કરીએ આપણે ભારત દેશમાં હિમાલય પર્વત ત્યાર પછી બંગાળની ખાડીમાં બેરન ટાપુ બંગાળની ખાડી જે દેખાય છે બંગાળની ખાડી બેરન ટાપુ નારકોન્ડમ એ અંદમાન નિકોબાર ને એ વિસ પટ્ટાની વાત કરીએ સક્રિય જ્વાળામુખી એવા પણ ઘણા બધા ભૂકંપના આવેલા છે ત્યાર પછી આવશે એટલાન્ટિક મહાસાગરના આવેલા વાત કરીએ એટલાન્ટિક મહાસાગર ઉત્તર એટલાન્ટિક દક્ષિણ એટલાન્ટિક મહાસાગરની વાત કરીએ જે આફ્રિકા દેશ દેખાતો આફ્રિકાની અંદર પણ કિલીમાંજારો નામનો જ્વાળામુખી ફાટેલો કિલીમાંજારો આફ્રિકાની અંદર એ પણ ઉદાહરણ તરીકે પુસ્તકની અંદર આપ્યું છે એટલે ભારત દેશમાં નહીં પણ વિશ્વની અંદર વાત કરીએ આપણે તો ઘણા બધા એવા ભૂકંપ ક્ષેત્રો પણ થયા છે હવે ભૂકંપનાથી થતી હોય હવે જ્વાળામુખીથી વિનાશક અસરો હવે જ્વાળામુખી ફાટે પછી ત્યાર પછી કેવી વિનાશક અસરો થતી છે આખા દેશની અંદર અથવા વિશ્વની અંદર તેની વાત કરીએ આપણે તો ઘણી બધી એવી અસર થાય છે કે એમાંથી ગરમ રાખ નીકળતું હોય ટુકડા નીકળતા હોય અને એ જ ગરમ લાખને કારણે અથવા ગરમ જે વોલ્કેનો નીકળશે એના અંદર ઉપરના ભાગમાં કોઈ મોટા પર્વતોનું નિર્માણ પણ થાય છે અને એવા સખત જે ખડકો ઓગળીને બહાર નીકળશે અને એ જે ઠરી જશે તે સૌથી સખત ખડક તરીકે ઓળખવામાં આવે છે જે રીતે આપણે વાત કરીએ કે આપણા બાજુ પાવાગઢનું તળાવ દુધિયું તળાવ છે ગિરનારનો પર્વતનું પણ ઉદાહરણ આપેલું છે કે જે વોલ્કેનો ફાટવાથી પણ બની શકતા હોય એવું પણ કહેવામાં આવે છે ઘણા બધા એવા પર્વતો હોય છે જે સૌથી સખત બનતા એમાંથી જે નીકળતું છે વોલ્કેનો અને એમાંથી પર્વતોની રચના પણ થઈ શકતી હોય છે એટલે વિનાશક અસરની કારણે વાત કરીએ આપણે 1893માં ફાટેલા કાકરાટોવા જ્વાળામુખી ઉત્પન્ન સુનામીના મોજા જાવાને સુમાત્રાની ડૂબી ગયેલા હતા એવા પણ ટાપુ બની શકતા હોય છે ઇટાલીનો સક્રિય વિસુવિયસ ફાટવાથી પણ સુધી માણસો અનેક મૃત્યુઓ પામતા અંદાજ એવો નાખવામાં આવે છે તમારે ગુંગળાઈ જવાની પણ શ્વાસ લેવાની પણ તકલીફ પડી જશે એવું પણ કહેવામાં આવે છે એમાંથી જ્વાળામુખીને ક્યારે નીકળતા હાઇડ્રોજન કાર્બન ડાયોક્સાઇડ સલ્ફર ડાયોક્સાઇડ ઝેરી વાયુ વાતાવરણને પ્રદૂષિત કરી શકતા હોય એવું પણ બની શકતું હોય છે જ્વાળામુખીને તીવ્ર પ્રસ્ફળન ભૂકંપ થવાના કારણે 1980માં અમેરિકન માઉન્ટ સેન્ટ હેલન્સ જ્વાળામુખી તે દર દિવસ કલાકે 40 ભૂકંપના આંચકા પણ આવેલા હતા એવું પણ કહેવામાં આવે છે એટલે વોલ્કેનો જ્યારે પણ ફાટતો હોય જ્યારે પણ નીકળતો હોય ત્યારે કોઈ સમુદ્રની અંદર પણ સુનામી આવતું હોય એના કારણે ટાપુવાળા પ્રદેશો હોય એ પણ ડૂબી જવાની શક્યતા વધી જતો હોય એમાંથી ગરમ રાખ નીકળતો હોય કોઈ શ્વાસ લેવાની તકલીફ પણ હોય ગુંગળામ થતું હોય અનેક વિસ્તારોમાં વાતાવરણ પલટાઈ જતું હોય એવું પણ કહેવામાં આવે છે એટલે અમેરિકાની પણ એવી ઘટના એક બનેલી છે કે જેના અંદર ઘણા બધા વ્યક્તિઓ દૂરથી જોઈ શકતા હોય છે કુદરતી વસ્તુ છે જેના અંદર વોલ્કેનો સમુદ્ર હોય મેદાન પ્રદેશ હોય અથવા પર્વત વિસ્તારમાં પણ આ બધું થઈ શકતું હોય છે વોલ્કેનો વસ્તુ એવી છે કે જે પૃથ્વીના પેટાની અંદર પ્લેટ જે છે પ્રસ્તર ખડક ખડકના ત્રણ પ્રકાર છે આગ્નેય ખડક પ્રસ્તર ખડક અને રૂપાંતરિત ખડકની અંદર જે પ્લેટો જે ગરમ લાવારસ દ્વારા છે એ ઓગળી શકતી હોય અને એમાંથી જે ફરી ફાડી શકતો હોય ચાહે સમુદ્ર હોય કે પછી ટાપુવાળા દ્વીપ સમૂહ હોય કે મેદાની પ્રદેશ હોય એ કોઈ પણ જગ્યાએ અથવા હિમાલય પર્વત હોય તો કોઈ પણ જગ્યાએ ફાટી શકવા થકવાની સા થઈ શકતો હોય છે એમાંથી જે વિશાળ હોય એમાંથી અમુક નવી જમીનના રાખવાળી જગ્યા પણ તૈયાર થતી હોય છે એવું પણ કહેવામાં આવે છે ત્યાર પછી બીજી વાત કરીએ આપણે તેની જ્વાળામુખી સર્જનાત્મક અસરની અંદર એમાંથી ઘણા બધા એવા પાકોનું પાક પણ સરસ થાય છે જે રીતે જોઈએ આપણે કપાસ છે શેરડી છે ઘઉં છે અમુક ખેતી પણ કરી શકતા હોય છે એ જગ્યા અતિ ફળદ્રુપતાની દ્રષ્ટિએ સૌથી સારામાં સારી જોવા મળશે ઇટાલીનો વિસુવિયસ અથવા ફળદ્રુપ જમીનને કારણે ઉત્પાદન થાય છે જાપાનનો ઉજે જાપાનના 50 કિમી અંતરે માઉન્ટ એસો
क्रेटर लेक होल्डर्स नदी किनारे इजिप्त विक्टोरिया सरोवर तेमाथी निकळे नाइल नदी इजिप्त जीवादोरी बने। अमुक नदी नदीनुं वहेण पण बदलाई जातुं होय छे।